नमस्कार विद्यार्थी मित्रों, फरी पाछा आपणे एक नवा एकम साथे मळीए छीए। तो आजनो एकम छे धोरण 12 संस्कृत विषयना गद्य पाठ 15 नमो महर्षये नित्यम, अर्थात ते महर्षये नित्य नमस्कार थजो। जेमनो गुणभार छे 5, એટલે કે વિભાગ બી સી અને ડીમાં એ કુલ 5 માર્ક્સની અંદર આપણે બોર્ડની પરીક્ષાની અંદર પૂછાઈ શકે। ક્યારેક એ આપણે સમીક્ષાત્મક નોન સ્વરૂપે પૂછાય, ક્યારેક એ આપણે વિવરણાત્મક નોન સ્વરૂપે પૂછાય, ક્યારેક ગુજરાતી અથવા સંસ્કૃત પ્રશ્ન સ્વરૂપે પણ પૂછાય, ક્યારેક એમસીક્યુમાં પણ પૂછી શકે, તો ક્યારેક ખાલી જગ્યામાં પણ પૂછી શકે। આમ એક યા બીજી રીતે કોઈ પણ પ્રકારે આપણે કુલ 5 માર્ક્સની અંદર આ એકમ છે એ પૂછાય છે। સૌથી પહેલા આપણે જોઈએ તો એની પૂર્વ ભૂમિકા કે 19મી શતાબ્દીમાં દ્વિવિધ વિચારસરણી વાળા અનેક સમાજ સુધારકો થઈ ગયા, તેમાંના કેટલા વિદેશી શિક્ષણના પ્રભાવના બળે જે ચાલતા કુરિવાજો છે અને કુરીતિઓને નિર્મૂળ કરવા માટેના આંદોલનો ચલાવ્યા અને રાજકીય સ્વરૂપ આપી અને કાયદો પસાર કરી અને સમાજ સુધારણા માટેના પ્રયત્ન કર્યા। જ્યારે બીજા કેટલા એટલે કે સ્વદેશી શિક્ષણ તથા ભારતીય શિક્ષા દીક્ષાના બળે પ્રાપ્ત કરેલા આત્મજ્ઞાન દ્વારા કુરિવાજો અને કુરીતિઓને નિર્મૂળ કરવા માટેના આંદોલનો ચલાવ્યા। માત્ર એને રાજકીય સ્વરૂપ આપેલું ન હતું, પરંતુ સામાજિક ચેતનાના બળે તેમને કુરિવાજો અને કુરીતિઓને દૂર કરવા માટેના પ્રયાસો કર્યા। એમાં આ જે પ્રયાસોની અંદર મહર્ષિ દયાનંદ નો ફાળો મુખ્ય છે, એટલા માટે ઘણા બધા મહાપુરુષોની અંદર મહર્ષિ દયાનંદ સરસ્વતી છે એ અગ્રસ્થાને વિરાજેલા છે। હવે આપણે એનું જોઈએ તો જન્મ, કે જેમનો જન્મ છે એ સૌરાષ્ટ્ર પ્રદેશની અંદર જે રાજકોટ જિલ્લો આવેલો છે કે જેની અંદર ટંકારામાં તેમનો જન્મ થયો હતો। એમના પિતા છે કે જેમનું નામ છે કરશનજી ત્રિવેદી, જેમની માતા છે કે જેમનું નામ છે અમૃત બહેન, એમનું પોતાનું બાળપણનું નામ છે એ હતું મૂળ શંકર, જન્મ સૌરાષ્ટ્રના રાજકોટ જિલ્લાની અંદર ટંકારા નામે થયો હતો। એના પિતાનું નામ કરશનજી ત્રિવેદી હતું, માતા અમૃતબહેન છે અને પોતાનું નામ છે એટલે કે બાળપણનું જેના પિતાએ પાડેલું જે નામ છે એ મૂળ શંકર હતું। જ્યારે પોતે યુવા અવસ્થાની અંદર પહોંચે છે, યૌવન અવસ્થાની અંદર એ પ્રવેશ કરે છે, ત્યારે એના પિતા છે એને વિવાહ કરવા માટેનો પ્રસ્તાવ મૂકે છે, પણ એને શું કરે છે આ પ્રસ્તાવનો એ પોતે અસ્વીકાર કરે છે અને ગૃહ ત્યાગ કરે છે। ગૃહ ત્યાગ કરી અને ફરી પાછા પોતે એક શાશ્વત શિવની પ્રાપ્તિ માટે એ પોતે શું કરે છે ચારે દિશાઓ તરફ એ ભ્રમણ કરે છે અને એ અંતે જે વડોદરા શહેર છે એ વડોદરા જિલ્લાના ચાણોદ ત્યાં આવી પહોંચે છે અને ત્યાં તે પોતે ગુરુ જે પૂર્ણાનંદ છે એને મળે છે, કે જે પૂર્ણાનંદ છે એ એમના દીક્ષા ગુરુ છે। એમની પાસેથી એ પોતે શું કરે છે દીક્ષા લે છે અને એ ગુરુ એને એક દીક્ષા સ્વરૂપે એટલે કે મહર્ષિ દયાનંદ
એવું નામ આપે છે અને ત્યારથી પોતે એટલે કે દીક્ષા લીધા બાદ પોતે દયાનંદ સરસ્વતી એવા નામે વિખ્યાત બને છે. મિત્રો, આપણે જોઈએ છીએ કે ઉપર અહીંયા મહર્ષિ દયાનંદનું પ્રારંભિક જીવન કે જે આપણે ત્રણ ગુણની અંદર સમીક્ષાત્મક નોંધની અંદર આપણે પૂછાઈ શકે છે. તો સમીક્ષાત્મક નોંધની અંદર અહીંથી એની પૂર્વ ભૂમિકાથી અહીંયા જ્યાં સુધી એ પોતે દીક્ષા લે છે ત્યાં સુધી એ આખું એનું સ્વરૂપ છે એ આવી શકે છે. આટલું કર્યા પછી પોતાના જીવનને કે શાંતિ વળતી નથી, ફરી પાછા એ પોતે શાશ્વત શિવની પ્રાપ્તિ માટે સમગ્ર ભારત દેશની અંદર એ પોતે આમ તેમ ફરે છે. મહાન પુરુષોના એ સંપર્કમાં આવે છે, મહાન પુરુષો પાસેથી એ માર્ગદર્શન લે છે. એમાંથી પોતે એક વખત એક મહાન પુરુષના સંપર્કમાં આવવા અને એના કહેવાથી એ પોતે ક્યાં આવે છે, જે મથુરાની અંદર જે વિરજાનંદ છે પોતે નિવાસ કરતા હતા એમની પાસે આવે છે. વિરજાનંદ પાસેથી એ પોતે વિવિધ વિદ્યા છે એનો ઉપદેશ પ્રાપ્ત કરે છે અને એ વિવિધ વિદ્યાની અંદર વધારેમાં વધારે એ વેદ વિદ્યા છે એ શીખે છે. ગુરુ વિરજાનંદ છે એને વિવિધ વિદ્યાનો ઉપદેશ આપે છે અને ત્યાર પછી ગુરુ વિરજાનંદ પોતે જ દયાનંદ સરસ્વતીને કહે છે કે બેટા, તું સુયોગ્ય અને ખૂબ જ શક્તિશાળી અને સામર્થ્યવાન છે, તું અહીંથી જા અને સમગ્ર ભારત વર્ષની અંદર વેદ વિદ્યાનો પ્રચાર અને પ્રસાર કર. આમ ગુરુ દ્વારા મળેલી વિદ્યાનો પ્રચાર અને પ્રસાર કરવા માટે ગુરુની આજ્ઞા લઈ અને પોતે સમગ્ર ભારત દેશની અંદર એ પરિભ્રમણ કરે છે. પોતાની વૈચારિક ક્રાંતિના બળે ફરી પાછા દયાનંદ સરસ્વતી પોતાનો ઉપદેશ છે સમગ્ર માનવ જાતિને આપે છે કે માનવ માનવ વચ્ચેના પોતે ભેદભાવો દૂર કરીને સમાજમાં સ્ત્રીઓને માનભર્યું સ્થાન અપાવવા માટે અને ધર્મના નામે ચાલતા જે પાખંડો છે એને દૂર કરવા માટે ખૂબ જ જહેમત ઉઠાવે છે અને આ જે વેદ વિદ્યા છે એનો પ્રચાર અને પ્રસાર કરે છે. મૂર્તિ પૂજા છે એનો એ પોતે અસ્વીકાર કરે છે, જે અસ્પૃશ્યતા છે એની નાબૂદી કરે છે, એટલે કે અસ્પૃશ્યતાના અંધકારને પોતે ચીરી નાખે છે, કુરિવાજના બંધનોને પોતે શું કરે છે, તોડી નાખે છે અને સમગ્ર માનવ જાતિને મહર્ષિ દયાનંદ છે એ વેદ વિદ્યાનો એ ઉપદેશ આપે છે. આમ વેદ વિદ્યા છે જે ગુરુ પાસેથી એટલે કે વિરજાનંદ પાસેથી એ પોતે પ્રાપ્ત કરેલી છે એ ના પ્રચાર અને પ્રસાર માટે ફરી પાછા સમગ્ર ભારત દેશની અંદર મળી રહે, લોકોને એનું જ્ઞાન મળી રહે એ માટે પોતે જુદા જુદા ગ્રંથો લખે છે. એમાંનો જે પહેલો ગ્રંથ છે ઋગ્વેદ ભાષ્ય ભૂમિકા, ઋગ્વેદ આદિ ભાષ્ય ભૂમિકા. બીજો છે સંસ્કાર વિધિ, અને ત્રીજો ગ્રંથ છે એનો સત્યાર્થ પ્રકાશ. આ જે સત્યાર્થ પ્રકાશ નામનો જે એનો ગ્રંથ છે એ સૌથી એનો મુખ્ય ગ્રંથ છે. આ ગ્રંથ શું છે, એનો મુખ્ય ગ્રંથ છે અને ઘણી વખત એક માર્ક્સના પ્રશ્નની અંદર પણ પૂછાઈ શકે કે દયાનંદ સરસ્વતી છે એના કયા કયા ગ્રંથો છે અથવા એનો મુખ્ય ગ્રંથ કયો છે. તો એના ગ્રંથો કેટલા આવશે કે ત્રણ ગ્રંથો. પહેલો ગ્રંથ છે ઋગ્વેદ આદિ ભાષ્ય ભૂમિકા, બીજો સંસ્કાર વિધિ અને ત્રીજો છે સત્યાર્થ પ્રકાશ. આ સત્યાર્થ પ્રકાશની અંદર એ પોતે જે કુરિવાજો છે, જે કુરીતિઓ છે એના નામે ઘણી બધી દલીલો ચાલેલી હતી એ બધી દલીલોનું એને સત્યાર્થ પ્રકાશ નામના ગ્રંથની અંદર એને
ખંડન કર્યું છે, જેની અંદર 14 પ્રકરણો આવેલા છે. એ 14 પ્રકરણો છે, એટલે કે 14 આ પ્રકરણો કે જે સમુલાસ નામે પણ ઓળખાય છે. આવો પ્રશ્ન પણ આપણે એક માર્ક્સમાં મૂકી શકે કે સત્યાર્થ પ્રકાશની અંદર કુલ કેટલા ગ્રંથ પ્રકરણો આવેલા છે અને તે કયા નામે ઓળખાય છે. તો શું આવશે? 14 પ્રકરણો અને સમુલાસ. અને આ ગ્રંથ છે એ હિન્દીની અંદર પોતે લખેલો છે, કે જે પોતે રાષ્ટ્રભાષાના બહુમાન માટેથી. આમ છતાં પણ આ ગ્રંથ છે એ આપણે ગુજરાતી તેમજ અન્ય ભાષાઓની અંદર પણ ઉપલબ્ધ છે. આ બધી વેદ વિદ્યાઓ છે એને કાયમ ટકાવી રાખવા માટે અને એના માટેથી એને એક સંસ્થાની સ્થાપના કરે છે, કે જે સંસ્થા મુંબઈની અંદર આવેલી છે અને જે આર્ય સમાજ એવા નામથી એ પોતે પ્રચલિત છે. અને જેની સ્થાપના એને પોતે 1875ની અંદર કરેલી છે. આવો પ્રશ્ન પણ આપણે એક માર્ક્સની અંદર પૂછાઈ શકે કે એમની સંસ્થા ક્યાં આવેલી છે, અથવા એની સંસ્થાનું નામ આપો, અથવા કઈ સાલની અંદર સંસ્થાની સ્થાપના કરી. આ જ પ્રશ્ન આપણે 2 માર્ક્સની અંદર સંસ્કૃતમાં પણ પૂછાઈ શકે કે સંસ્કૃત પ્રશ્નના જવાબ સંસ્કૃતમાં આપો. ગુજરાતીની અંદર 1 માર્ક્સમાં, જ્યારે સંસ્કૃતની અંદર આપણે 2 માર્ક્સની અંદર પૂછાઈ શકે. આવા જ પ્રખર રાષ્ટ્રભક્ત અને 19મી સદીના આધ્યાત્મિક ગુરુ કે જે પોતે રાજસ્થાનની અંદર આવેલું જે અજમેર શહેર છે, એ અજમેર શહેરની અંદર પોતે જે દિવાળીના દિવસે પોતે નિર્વાણ પામે છે, એટલે કે મૃત્યુ પામે છે. આવો આપણે પણ પ્રશ્ન પૂછાઈ શકે કે દયાનંદ સરસ્વતી છે એનું મૃત્યુ ક્યારે થયું હતું. તો રાજસ્થાનની અંદર આવેલું અજમેર શહેર છે અને એ અજમેર શહેરની અંદર દિવાળી અથવા દીપાવલીના દિવસે એનું મૃત્યુ થયું હતું. આવા પ્રખર વ્યક્તિત્વ ધરાવતા, પ્રખર દેશભક્ત, સંન્યાસી એવા દયાનંદ સરસ્વતીનો આપણે તેમનો અને તેમના કાર્યનો આ નમો મહર્ષયે નિત્યમ પાઠની અંદર આપણે એના કાર્યોનો પરિચય છે મેળવવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આ જે વસ્તુ આપણે ગુજરાતીમાં ભણેલી છે, આ જ વસ્તુ હવે આપણે સંસ્કૃતમાં ભણવાની છે. અને એ એટલા માટેથી આપણે પણ મારી સાથે તમારી બુક પણ ખુલ્લી રાખજો, કે જેથી આપણે અનુવાદ છે એને વધારે સારી રીતે સમજી શકીશું. પેજ નંબર 64 ઉપર આપેલું છે, નમો મહર્ષયે નિત્યમ. ધન્ય અયમ ભારત દેશો યત્ર કાલે કાલે દેશ સેવાયે જનહિતાર્થમ ચ મહાપુરુષાઃ જીવનમ સમર્પયંતિ. ધન્ય અયમ, આ અયમ એટલે આ ભારત દેશો, ધન્ય છે આ ભારત દેશની ભૂમિને, યત્ર કે જ્યાં, કાલે કાલે એટલે સમયે સમયે, દેશ સિવાયે દેશની સેવા માટે અને લોકોના કલ્યાણ માટે મહાપુરુષાઃ મહાન પુરુષો જીવનમ સમર્પયંતિ, પોતાનું જીવન પસાર કરેલું હતું. આ ભારત દેશની ભૂમિને ધન્ય છે કે જેમને સમયે સમયે દેશની સેવા માટે અને લોકોના કલ્યાણ માટે મહાપુરુષોએ પોતાનું જીવન છે એને પસાર કરેલું હતું, સમર્પિત કરેલું હતું. એતાદૃશેષુ એકતમઃ મહર્ષિઃ દયાનંદઃ. એતાદૃશેષુ, આ બધા લોકોમાં એકતમઃ એક મહર્ષિ દયાનંદઃ, એટલે કે મહર્ષિ દયાનંદ હતા. આ બધા લોકોમાં એક મહર્ષિ દયાનંદ હતા. અસ્ય મહર્ષેઃ દયાનંદસ્ય
જન્મ સૌરાષ્ટ્ર દેશે રાજકોટ જનપદસ્ય ટંકારા નામકે ગ્રામે અભવત. અસ્ય મહર્ષે આ મહર્ષિનો એટલે કે આ મહર્ષિ દયાનંદનો જન્મ સૌરાષ્ટ્ર દેશે રાજકોટ જનપદસ્ય, રાજકોટ જનપદસ્ય એટલે જિલ્લો, ટંકારા નામે નામકે ટંકારા નામના ગામમાં અભવત થયો હતો. આ મહર્ષિ દયાનંદનો જન્મ સૌરાષ્ટ્રના રાજકોટ જિલ્લાના ટંકારા નામના ગામમાં થયો હતો. તસ્ય પિતા કરશન ત્રિવેદી, માતા ચ અમૃતબેન આસીત. તેમના પિતા કરશન ત્રિવેદી અને માતા છે એ અમૃતબહેન હતા. પિતા બાલ્યકાલે તસ્ય મૂળ શંકર ઇતિ નામકરણમ અકરોત. તેમના પિતાએ એના બાળપણની અંદર બાળપણમાં એનું નામ શું પાડેલું હતું? મૂળ શંકર એવું રાખેલું હતું. યૌવન પ્રાપ્તસ્ય મૂળ શંકરસ્ય વિવાહ અર્થમ તસ્ય પિતા મતિમ અકરોત. યૌવન પ્રાપ્તસ્ય એટલે કે યુવાનીમાં પહોંચેલા મૂળ શંકરસ્ય એટલે કે મૂળ શંકરના વિવાહ અર્થમ વિવાહ માટે તસ્ય પિતા તેના પિતાએ મતિમ અકરોત, મતિમ એટલે વિચાર કર્યો, પ્રસ્તાવ એને આપ્યો. યૌવન પ્રાપ્ત થતા મૂળ શંકરના વિવાહ માટે તેના પિતાએ વિચાર કર્યો. કિંતુ હું પિતુ ઈચ્છા તસ્મે ન અરોચત, પરંતુ જે પિતાની ઈચ્છા છે એને સ્વીકારી નહીં, એને ગમી નહીં. ન અરોચતે ન ગમી. સહ શાશ્વતસ્ય શિવસ્ય પ્રાપ્યર્થમ પિતરમ ગૃહમ અત્યજત. સહ એટલે તે, તેણે શાશ્વતસ્ય શિવસ્ય તેને શાશ્વત શિવની પ્રાપ્તિ માટે પિતાનો જે ઘર છે એનો શું કરે છે? ગૃહ ત્યાગ કરે છે. એટલે પિતાનું ઘર એ પોતે છોડી દે છે. ટંકારાતઃ શૈલાગ્રામમ તતઃ સિદ્ધપુરમ તતશ્ચ અસો ચાણોદ નગરે નર્મદા તટમ અવ્રજત. ટંકારાથી શૈલાગ્રામ, તતઃ પછી સિદ્ધપુરમ, સિદ્ધપુરમ તતઃ ચ અને પછી અસો ચાણોદ નગરે નર્મદા તટમ, નર્મદા તટમ એટલે કે નર્મદાના કિનારે આવેલું ચાણોદ નગરે એટલે કે ચાણોદ ગામમાં અવ્રજત એટલે કે ત્યાં પહોંચ્યા. ટંકારાથી શૈલાગ્રામ, પછી સિદ્ધપુર અને પછી નર્મદાના કિનારે કે વડોદરા જિલ્લાની અંદર આવેલું જે ચાણોદ ગામ છે ત્યાં એ પોતે પહોંચ્યા. તત્ર ગુરુ પૂર્ણાનંદાત સંન્યાસ દીક્ષામ ગૃહીત્વા સંન્યાસી અભવત. ત્યાં એને ગુરુ જે પૂર્ણાનંદ છે એ પૂર્ણાનંદ પાસેથી એને શું કરે છે? પોતે દીક્ષા લે છે. દીક્ષા પ્રાપ્ત કર્યા પછી એટલે કે એ પોતે મહર્ષિ દયાનંદ સરસ્વતી છે એવું નામ ધારણ કરે છે. તતઃ પ્રભુતિ દયાનંદ સરસ્વતી ઇતિ તસ્ય નામ પ્રસિદ્ધમ અગચ્છત. ત્યારથી માંડીને દયાનંદ સરસ્વતી એવા નામે એ પોતે પ્રસિદ્ધ પામે છે અથવા વિખ્યાત થાય છે. વિદ્યાર્થી મિત્રો, ઘણી વખત આપણે આમાંથી સમીક્ષાત્મક નોંધ સ્વરૂપે ફરી પાછું તમને દોહરાવું છું. ક્યારેક આમાંથી આપણે ટૂંકા પ્રશ્ન પણ મૂકી શકીએ અને ક્યારેક આપણે વિવરણાત્મક નોંધ છે એ પણ મૂકી શકીએ. ઈશ્વરસ્ય સાક્ષાત્કારસ્ય તીવ્રમ ઈચ્છામ મનસિ ધૃત્વા અયમ દયાનંદઃ ઇતઃ તતઃ પર્યટતઃ. ઈશ્વરસ્ય સાક્ષાત્કારસ્ય, ઈશ્વરને સાક્ષાત્કાર કરવાની તીવ્ર ઈચ્છા મનસિ ધૃત્વા મનમાં ધારણ કરીને દયાનંદે ઇતઃ તતઃ પર્યટ આમ તેમ સતત ફરતા રહ્યા. પરંતુ તસ્ય ઈચ્છા કથમ અપિ ન ફલિતા, પરંતુ તેની ઈચ્છા છે ક્યાંય ફળીભૂત થઈ નહીં. એકદા
शः कस्यचित् महानुभावस्य प्रेरणया मथुरां गुरु विरजानन्दस्य सकाशम् अगच्छत्। एकदा एक दिवस ते कस्यचित् महानुभावस्य कोई महानुभावनी प्रेरणा थी मथुरां गुरु मथुरामां निवास करता गुरु विरजानन्दस्य सकाशम् अगच्छत्। विरजानन्दनी पासे आव्या। एक दिवस कोई एक महानुभावनी प्रेरणा थी मथुरामां निवास करता गुरु विरजानन्द पासे आवी पहुंच्या। आवो प्रश्न पण आपणे पूछी सके के मथुरानी अंदर कया गुरु छे निवास करता था अथवा ए कया गुरु पासे ए पहुंच्या हता वेद विद्या माटे अथवा ईश्वरना साक्षात्कार करवा माटे। विरजानन्दः तम विविधाः विद्या उपादिशत दिशत। विरजानन्दे तम तेने विविधाः विविध विद्यानो उपदेश आप्यो। अध्ययनस्य समाप्तो बद्धा अंजलिम दयानन्दम गुरु अवदत। अध्ययन समाप्ति पूर्ण थता एटले के विद्या छे ए अभ्यास करी ले छे त्यारे अध्ययन समाप्ति थता बद्धा अंजलि हाथ जोड़ेला दयानंदम एटले दयानंद ने गुरु अवदत एटले गुरुए कह्यु वत्स त्वं सुयोग्यः समर्थः च असि। बेटा तू सुयोग्य अने समर्थ छो। वत्स शब्द छे ए बाळक माटे प्रयोजायेलो छे। क्यारेक क्यारेक ગાયના વાછરડા છે એના માટે પણ પ્રયોજી શકાય છે કારણ કે ગાય છે એ પોતાના વાછરડાને ખૂબ જ ચાહતું હોય છે એ બાળક છે એને પણ ખૂબ ચાહના છે એ આપવામાં આવે છે એટલા માટે અહીંયા ગુરુ છે એ દયાનંદ માટે વત્સ એવો શબ્દ છે એ પ્રયોજે છે। ત્વમ इतः गत्वा मानवेषु वेद विद्यां प्रचारय प्रसारय च। अने तू अहीं थी जईने मानवेषु मानवेनी अंदर वेद विद्यानो प्रचार अने प्रसार कर। तदेव तव जीव लक्ष्यं भवतु। तदेव आज तारु तव एतारु आज तारू जीवन लक्ष्यम भवतु तारू जीवन लक्ष्य थाओ। जनेषु सद विद्याम उपदिश्य सत्यम प्रकाशय। जनेषु लोकोमा सद विद्यानो उपदिश्य उपदेश आपीने सत्यम प्रकाशय सत्यनो प्रकाश पाथर। सत्यम प्रकाशय पूर्वि बंधनाति त्रुटयः। सत्य प्रकाशय मतलब के सत्यना प्रकाश द्वारा कुरूढ़ी बंधनानी कुरिवाजो कुरूढ़िवना बंधनम तोटय बंधनों ने तू तोड़ी ना। अंश्रद्धायाः अंधकारम विदारय। अंश्रद्धाना अंधकार ने तू विदारय के चीरी ना। क्यारेक आपणे आ एमसीक्यू नी अंदर पण पूछाई शके एटले के अंधश्रद्धाना अंधकार ने तू चीरी ना। एवं जन सेवा कृत्वा कर्मशीलम जीवम यापय। आम जन सेवा करीने कृत्वा એટલે કે કરીને कर्मशीलम जीवम यापय कर्मशील जीवन पसार कर। અહીંયા જો એને ઉપદેશ આપેલો છે કોને આપેલો છે મથુરાની અંદર નિવાસ કરતા જે વિરજાનંદ છે એ પોતે વિવિધ વિદ્યાનો ઉપદેશ આપે છે કોને આપે છે તો મહર્ષિ દયાનંદને। एवं सस्नेहं प्रबोधितो दयानन्दः तत निर्गत्य समग्र भारते विना भेदभावं सर्वान् जनान् वेद धर्मं उपादिशत। आम सस्नेहं स्नेहपूर्वक प्रबोधिता संबोधायेला दयानन्द એટલે કે दयानन्द ततः निर्गत त्यांथी निकळीने समग्र भारते समग्र भारतमां विना भेदभाव कोई पण प्रकारना भेदभाव विना सर्वान जनान बद्धा लोकोने वेद धर्मम उपादिशत वेद धर्मनो उपदेश आपे छे। आम स्नेहपूर्वक संबोधायेला दयानंद त्यांथी निकळीने समग्र भारतमां
કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના વેદ ધર્મનો ઉપદેશ આપે છે. અહીંયા પણ એનો ઉપદેશ આપેલો છે કે મૂર્તિ પૂજામ અસ્વીકૃત્ય, મૂર્તિ પૂજાનો અસ્વીકાર કરીને અસ્પૃશ્યતામ દૂરીકૃતું પ્રત્યય, જે અસ્પૃશ્ય અસ્પૃશ્યતા છે એને દૂર કરવા માટેનો પ્રયત્ન કર. જનજાગરણાય, એટલે કે જનજાગૃતિ માટે, સ ઉદ્યમઃ, મહેનત કરીને સમગ્રસ્ય સમગ્ર ભારતસ્ય ભારતમાં, માનવ સમાજસ્ય માનવ સમાજ માટે અવિસ્મરણીય ક્યારેય ન ભૂલાઈ શકે એ ઉપકારકમ અકરોતસઃ, તેને ઉપકાર કર્યો. મૂર્તિ પૂજાનો અસ્વીકાર કરીને, અસ્પૃશ્યતાને દૂર કરીને, જનજાગરણ કરીને, સમગ્ર ભારત દેશની અંદર એને ઉદ્યમ કરીને માનવ સમાજ માટે ક્યારે ન ભૂલાઈ શકે તેવો ઉપકાર કર્યો. સદવિદ્યાયા પ્રચારય દયાનંદે બહવરહ ગ્રંથાઃ રચિતા. સદવિદ્યા માટે એના ગ્રંથો છે એને આપેલા છે કે સદવિદ્યાના પ્રચાર માટે દયાનંદે ઘણા બધા, બહવહ, ઘણા બધા ગ્રંથા રચિતા, એટલે કે ગ્રંથો રચ્યા છે. તે શું? ઋગ્વેદ આદિ ભાષ્ય ભૂમિકા, સત્યાર્થ પ્રકાશઃ, સંસ્કાર વિધિહી ચ ઇતિ પ્રમુખાઃ ગ્રંથા સંતિ. તેમાં ઋગ્વેદ આદિ ભાષ્ય ભૂમિકા, સત્યાર્થ પ્રકાશ અને સંસ્કાર વિધિ ચ ઇતિ વગેરે પ્રમુખાઃ ગ્રંથા સંતિ, એના પ્રમુખ ગ્રંથો છે. જનસેવાએ મુંબાપુર્યામ તેન આર્ય સમાજ નામના એકા સંસ્થા અપી સ્થાપિતા. જનસેવા માટે, એટલે કે લોકોના કલ્યાણ માટે, જનસેવાએ લોકોના કલ્યાણ માટે મુંબાપુર્યા, એટલે કે મુંબઈની અંદર આર્ય સમાજ, જો એટલે કે આર્ય સમાજ નામની એક સંસ્થા છે એની સ્થાપના કરે છે. અસ્યામ સંસ્થાયામ સહ કિમપિ પદમ ન સ્વીકૃતવાન. અસ્ય આ સંસ્થામાં સહ તેણે કિમ અપી પદમ, એક પણ પદનો ન સ્વીકૃતવાન, સ્વીકાર ન કર્યો, કે આ સંસ્થામાં એને એક પણ પદનો સ્વીકાર ન કર્યો. પરંતુ સામાન્ય સદસ્યતામ એક એવ સ્વીકૃતવાન, પરંતુ સામાન્ય સભ્ય પદનો એને સ્વીકાર કર્યો. એમ કહેવા માગે છે કે સંસ્થા પોતે સ્થાપે છે, છતાં પણ પ્રમુખ પદ છે પોતે પ્રાપ્ત કરતા નથી, એટલે કે પ્રાપ્ત કરતા નથી એનો અર્થ એમ છે કે પોતે સ્વીકાર કરતા નથી, અને એક સામાન્ય સભ્ય પદ છે એનો એ પોતે સ્વીકાર કરે છે. અસ્ય સંસ્થામ સહ કિમપિ પદમ ન સ્વીકૃતવાન, એને એક પણ પદનો એ સ્વીકાર કરતા નથી. સંપ્રતિ ઇયમ સંસ્થા આર્યજનેહી આર્યજનાનામ સહયોગેન સંચાલિતા ભવતી. સંપ્રતિ અત્યારે ઇયમ સંસ્થા, આ સંસ્થા આર્યજનેહી આર્ય સમાજના લોકો માટે, આર્યજનાનામ સહયોગન શ્રેષ્ઠ લોકોના સહયોગથી, આર્યજનેહી એટલે કે આર્ય સમાજના લોકો દ્વારા, આર્યજનાનામ સહયોગેન એટલે કે શ્રેષ્ઠ લોકોના સહયોગથી સંચાલિતા ભવતી, એનું સંચાલન થાય છે. વિના ભેદભાવમ ચ સમાજ સેવાયા, કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના એ સમાજની અંદર, એ સંસ્થાની અંદર સેવા કરે છે. અનેકાન પ્રકલ્પાન સંચાલયતી, અનેક પ્રકારની સેવાઓ છે એનો સ્વીકાર કરવામાં આવે છે. સંપ્રતિ સા દેશ વિદેશુ વટ વૃક્ષ એવમ વૃદ્ધિમ ગતા વર્તતે. સંપ્રતિ અત્યારે પણ, આ સા એટલે તે, અત્યારે પણ તે એટલે કોણ? કે જે સંસ્થા કે જેની એ પોતે આર્ય સમાજ નામે સ્થાપેલી હતી, તે દેશ વિદેશોમાં વટ વૃક્ષની જેમ વૃદ્ધિ કરતા વર્તતે, એટલે કે વૃદ્ધિ પામેલી છે. મહાન તત્વજ્ઞ, પ્રખર વક્તા, જનજીવનસ્ય પરિવર્તક,
પ્રસિદ્ધ દેશભક્ત હ અર્વાચીનો મહર્ષિ સ્વામી દયાનંદ હ સ્વજીવનમ રાષ્ટ્રસ્ય સમુદ્ધારાય સમર્પયત. મહાન તત્વજ્ઞ મહાન તત્વજ્ઞાની પ્રખર પ્રખર વક્તા પ્રખર વક્તા જનજીવનસ્ય પરિવર્તક લોકોના કલ્યાણ માટે પ્રસિદ્ધ દેશભક્ત કે શ્રેષ્ઠ દેશભક્ત પ્રસિદ્ધ દેશભક્ત એવા અર્વાચીન મહર્ષ એ અર્વાચીન ઋષિ સ્વામી દયાનંદ સ્વજીવનમ પોતાનું જીવન રાષ્ટ્રના સમુદાર રાષ્ટ્રના ઉદ્ધાર માટે સંપર્યત એટલે કે સમર્પયત એને સમર્પિત કરી દીધું. મહાન તત્વજ્ઞાની પ્રખર વક્તા જનજીવનના પરિવર્તક પ્રસિદ્ધ દેશભક્ત અર્વાચીન ઋષિ એવા સ્વામી દયાનંદે પોતાનું જીવન રાષ્ટ્રના ઉદ્ધાર માટે સમર્પિત કરી દીધું. સદૈવ લોકહિતાય નિરંતર અયમ મહર્ષિ રાજસ્થાન પ્રદેશે અજમેર નગરે દીપાવલ્યામ તિથો નિર્વાણમ પ્રાપ્નોત. સદૈવ લોકહિતાય હંમેશા લોકોના કલ્યાણ માટે નિરંતર અયમ મહર્ષિ આ મહર્ષિ આ મહર્ષિ કોણ છે કે દયાનંદ સરસ્વતી રાજસ્થાન પ્રદેશમાં અજમેર નગરમાં દીપાવલ્યામ દિવાળીના દિવસે નિર્વાણમ પ્રાપ્નોત એટલે કે નિર્વાણ પામ્યા. હંમેશા લોકોના કલ્યાણ માટે આ મહર્ષિ એવા દયાનંદ સરસ્વતી રાજસ્થાન પ્રદેશમાં આવેલું જે અજમેર નગર છે એમાં દિવાળીના દિવસે પોતે નિર્વાણ પામે છે. નમઃસ્તુ રાષ્ટ્રસ્ય સુપુત્રાય મહર્ષયે દયાનંદાય. નમસ્તુ નમસ્ત જેને આપણે નમન કરીએ છીએ રાષ્ટ્રસ્ય રાષ્ટ્રના સુપુત્રાય કે સુપુત્ર એવા મહર્ષ દયાનંદને મહર્ષિ દયાનંદ એવા કે જે રાષ્ટ્રના પુત્ર કહેવાય છે જેને પોતાનું રાષ્ટ્ર માટે જીવન સમર્પિત કરી દીધું છે એને નમસ્કાર હજો. નમો મહર્ષયે નિત્યં દયાનંદાય ધીમતે વેદ ધર્મો જગત ભૂત્યે એન લોકે પ્રસારિતાઃ. જગત ભૂત્યે લોકોના કલ્યાણ માટે વેદ ધર્મ દ્વારા લોકે પ્રસારિતા લોકોના એટલે અહીંયા લોકે શબ્દ છે એ સંસાર માટે વપરાયેલો છે જગત માટે વપરાયેલો છે કે જેને જગતના કલ્યાણ માટે વેદ ધર્મનો સંસારમાં પ્રસારિતા એટલે કે પ્રસાર કર્યો છે તેવા ધીમતે બુદ્ધિવાન મહર્ષય દયાનંદાય તે મહર્ષિ દયાનંદને નિત્યમ નમો નમસ્કાર હજો. વિદ્યાર્થી મિત્રો પ્રસ્તુત પાઠની અંદર આપણે મહર્ષિ દયાનંદનું પ્રારંભિક જીવન અને તેનો ઉપદેશ તેમના ગ્રંથો અને તેમની સંસ્થા વિશે આપણે અભ્યાસ કરીએ. કોઈકને કોઈ સ્વરૂપે આપણે આ જે પદ્યપાઠ છે આ ગદ્યપાઠ છે ગદ્યપાઠથી આપણે કુલ કેટલા માર્ક્સનું પૂછાય છે 5 માર્ક્સનું. ક્યારેક આપણી સામે એવો એક પણ પ્રશ્ન પૂછાય છે કે નીચે આપેલા ગદ્યાંશમાંથી પ્રશ્નોના જવાબ છે શોધીને લખો. એટલે કે ઉપર પેરેગ્રાફ આપેલો હોય નીચે પ્રશ્નોના જવાબ આપેલા હોય એ પ્રશ્નોના જવાબ છે એ આપણે ગદ્યાંશમાંથી એટલે કે પેરેગ્રાફમાંથી શોધીને લખવાના હોય છે. ખૂબ જ સરળ છે એ પ્રશ્ન. તો જો આપણે આ પાઠનું સારી રીતે પુનરાવર્તન કરતા રહીએ સારી રીતે તૈયારી કરતા રહીએ તો એક સરળ લાગતો યુનિટમાંથી આપણે વધારેમાં વધારે માર્ક્સ એને કવર કરી શકીશું.